नवरात्रि में एलडी इंजीनियरिंग कॉलेज में प्रोफेसरों गरबे घूमी करो विरोध। आ दृश्य निहाळी तमने पहली नजरे लोको नवरात्रि में गरबे रमता होय तेवू लागी रह्यु हशे। हाँ, अमदावादना एलडी इंजीनियरिंग कॉलेजना प्रोफेसर्स गरबा जरूर करी रहा छे, परंतु विरोध होय के उत्सव गरबा न भूले ए गुजराती। समग्र गुजरात जारे नवरात्रिना रंगमा रंगायेलु छे, खेलैयाओ गरबाना ताले घूमी रह्या छे, त्यारे डिप्लोमा डिग्री इजनेरी कॉलेजना अध्यापकोए गरबा द्वारा पोतानो विरोध व्यक्त कर्यो छे। अध्यापकोए पोताना पड़तर प्रश्नोने लईने गरबा कर्या छे। एलडी इंजीनियरिंग कॉलेज में प्रोफेसरोए हाथ में बेनर अने पोस्टर लई गरबा कर्या। सातमा पगार पंचनो लाभ अने 2016 पछी सीएएस ना लाभोनी मंजूरी माटे अध्यापकोनी मांग छे। प्रोफेसरोए नियम अनुसार पगार धोरण वधारवा मांग करी छे। आ साथे ज नवी पेन्शन योजना रद्द करी जूनी पेन्शन योजना लागू करवानी मांग करी छे अने जरूर पड़े तो उग्र आंदोलन नी चीमकी पण उच्चारी छे। તંત્રની બેદરકારીના કારણે છોટા ઉદેપુરના ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે। છોટા ઉદેપુરમાં નસવાડી તાલુકાના ખેડૂતોએ સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યો। પૂરતો વીજ પુરવઠો ન મળતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો। કલેડિયા, રાયસિંગપુરા, ધામસિયા સહિત 15 જેટલા ગામોના ખેડૂતો એમજીવીસીએલ કચેરીએ પહોંચ્યા, જ્યાં તેમણે મુરઝાયેલા કપાસના છોડ હાથમાં લઈ સૂત્રોચ્ચાર સાથે અધિકારીને રજૂઆત કરી। અપૂરતી વીજળીના કારણે કપાસનો ઉભો પાક સુકાવાનો ભય છે, ત્યારે ખેડૂતોએ વહેલી તકે આ સમસ્યાનો ઉકેલ લાવવા માંગ કરી છે। બીજી તરફ છોટાઉદેપુરમાં એમજીવીસીએલની બેદરકારી સામે આવી। પાવી જેતપુરના વડલી ગામના સ્થાનિકો વીજ પોલ ઉભો કરતા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા। એમજીવીસીએલના કર્મચારીઓ કામ ચોરી કરતા હોય તેવા ગ્રામજનોએ આક્ષેપ કર્યા। વીજ કંપનીના કર્મચારીએ ગામના લોકોને વીજ પોલ ઉભો કરવા માટે કહ્યું હતું, જો કે ગ્રામજનો વીજ પોલ ઉભો કરતા હતા તે દરમિયાન એક વ્યક્તિને ઈજા પણ થઈ હતી। વલસાડ જિલ્લાના ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં સગર્ભાના મોતથી પરિવારે મચાવ્યો હોબાળો। વલસાડ જિલ્લાના ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં સગર્ભાના મોતથી હોબાળો મચ્યો। માંડવા ગામની સગર્ભા મહિલાને પ્રેગ્નન્સીનો દુખાવો થતાં મહિલાને સ્ટેટ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી। ડિલિવરીનો સમય થતાં મહિલાનું ઓપરેશન કરવાનો નિર્ણય પરિવારના સભ્યોની મંજૂરીથી ડોક્ટરે લીધો। બાળકને જન્મ આપ્યા બાદ મહિલાનું મોત થતાં પરિવારના સભ્યોમાં આક્રોશ જોવા મળ્યો। તબીબની બેદરકારીના કારણે મોત થયાનો પરિવારજનો આક્ષેપ કરી રહ્યા છે અને પરિવારના સભ્યોએ હંગામો મચાવી લાશ સ્વીકારવાની ના પાડી હતી। મામલો ગરમાતા ધરમપુર પોલીસની ટીમ પણ હોસ્પિટલ પહોંચી અને સમજાવટથી મામલો થાળે પાડવાના પ્રયાસ કર્યા હતા। પરિવારજનો એટલા ગુસ્સે ભરાયા કે તબીબો સાથે તૂતુ મેમે કરી હોસ્પિટલમાં ગમગીરીનો માહોલ છવાયો। જોકે માતાના મોત બાદ હવે નવજાત બાળકના ભવિષ્ય સામે પણ સવાલ ઉભા થયા છે। ભરૂચમાં વન્ય પ્રાણીઓના વેચાણનો પર્દાફાશ થયો છે। દીપડાના બચ્ચા લાખો રૂપિયામાં વેચતા ભરૂચના ઝઘડિયામાંથી જીવતા વન્ય પ્રાણીઓના વેચાણનો પર્દાફાશ થયો છે। પાણીથા ગામેથી દીપડાના જીવતા બચ્ચાનો સોદો કરતા બેસમોની વન વિભાગે ધરપકડ કરી છે। પાણીથાના બેસમોએ 4 માસ પહેલા દીપડાનું જીવતું બચ્ચું પકડ્યું હતું। બંને ઈસમો વડોદરા ઇરફાન નામના ઈસમ સાથે જીવતા બચ્ચાને વેચવાની પેરવી કરી રહ્યા હતા। છેલ્લા 2 માસથી ચાલતા આ પ્રકરણનું મુંબઈના વાઇલ્ડલાઇફ ક્રાઇમ નિવારણ સંસ્થાએ પર્દાફાશ કર્યો છે। લાખો રૂપિયા એડવાન્સ રકમમાં દીપડાના જીવતા બચ્ચાનો સોદો કરાયો। ગોરખપુર વાઇલ્ડલાઇફ ક્રાઇમ કંટ્રોલ બ્યુરોને સોશિયલ મીડિયાના વિડીયોમાં બચ્ચું વેચવાનું હોવાનું જાણવા મળ્યું, જેનો રેલો ગુજરાતના ભરૂચ જિલ્લાના ઝઘડિયા સુધી પહોંચ્યો હતો। આંતરરાષ્ટ્રીય બજારમાં દીપડાના બચ્ચાની કિંમત લાખો રૂપિયા છે, ત્યારે દીપડાના બચ્ચાના વેચાણ પહેલા જ સમગ્ર મામલો સામે આવ્યો। ગૌતમ પાદરિયા હરેશ ઉર્ફ જલો પાટણવાડિયાને વન વિભાગે પકડી કાયદેસરની કાર્યવાહી કરી છે। બોટાદના ખેડૂત લીંબુની ખેતી કરી બન્યા લાખોપતિ, છેલ્લા 7 વર્ષની મહેનતનું મળ્યું ફળ। બોટાદ જિલ્લામાં મુખ્યત્વે ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, બાજરી તેમજ અન્ય પાકોનું વાવેતર થાય છે, પણ પરંપરાગત ખેતીથી કંટાળી બોટાદના રામપુરના ખેડૂતે નવી ખેતી તરફ વળી નવો રાહ ચીંધ્યો છે। બોટાદ જિલ્લાના 72 વર્ષના ખેડૂત દયાળભાઈ સુતરિયા દ્વારા પોતાના 4 વીઘામાં ઓર્ગેનિક લીંબુનું વાવેતર કરી
હવે વર્ષે લાખોની કમાણી કરે છે। રાણપુર તાલુકાના જાડીલા ગામના ખેડૂત પહેલા રાસાયણિક ખાતરથી કપાસ તેમજ અન્ય પાકોનું વાવેતર કરતા હતા, પરંતુ મહેનત પ્રમાણે આવક ન મળતા આખરે આ વૃદ્ધ દ્વારા પોતાના 4 વીઘામાં છેલ્લા 7 વર્ષથી લીંબુનું ઓર્ગેનિક વાવેતર કરવામાં આવ્યું, જેમાં તેઓ સંપૂર્ણ ઓર્ગેનિક ખાતરનો ઉપયોગ કરી રહ્યા છે। શરૂઆતના સમયમાં ઓછો નફો મળ્યો, પરંતુ ખેડૂતે હિંમત રાખી અને લીંબુની જાળવણી કરી અને ગયા વર્ષે 3.50 લાખની આવક મેળવી, જ્યારે આ વર્ષે જો કોઈ વાવાઝોડું કે હોનારત ન આવે તો 7 લાખ જેટલી આવક થવાની આશા છે।